हेलो फ्रेंड्स, वेलकम टू ऋषि's किचन। સૌથી પહેલાં મારા યુટ્યુબ ફેમિલીને સીતારામ। આજથી શરૂ થતા નવા વર્ષના સાલ મુબારક એન્ડ હેપી ન્યૂ યર। આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી ટ્રેડિશનલ લાપસી રેસીપી, જે આપણા ગુજરાતીઓના ઘરે શુભ પ્રસંગમાં બનતી જ હોય છે, તેમજ દિવાળી કે બેસતા વર્ષના દિવસે ખાસ, જે ખાવામાં ટેસ્ટી લાગે છે, સાથે જ મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી સોફ્ટ અને ફૂલેલી બને છે, અને તે સવાયું માપ લઈને બનાવવામાં આવે છે। તો ચાલો લાપસી બનાવીએ। લાપસી બનાવવા માટે મેં લીધો છે પોણો કપ સમારેલો ગોળ, સાથે સવા કપ કરતાં 2 થી 3 ચમચી જેટલું વધારે પાણી। ગેસની સ્લો ફ્લેમ પર ગોળ ઓગાળીશું। હેવી બોટમ પેનમાં સવા કપ ઘઉંનો કકરો લોટ, એટલે કે જે ભાખરી બનાવવા માટે આવે તે લીધો છે। 2 ટેબલસ્પૂન તેલ એડ કરીશું। સારી રીતે મિક્સ કરી લઈએ। ગેસની ફ્લેમ ઓન કરી સ્લો ફ્લેમ પર સતત ચલાવતા જઈ લોટ શેકીશું। લોટનો કલર થોડો ચેન્જ થાય અને શેકાવાની સુગંધ આવે તેટલો શેકીશું। 3 થી 4 મિનિટમાં લોટ શેકાઈ ગયો છે। ગેસની ફ્લેમ બંધ કરીશું। ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ સતત ચલાવીશું, જેથી લોટ નીચેથી દાજી ન જાય। ગોળનું પાણી પણ સારી રીતે ઉકળી ગયું છે। હેવી બોટમવાળું વાસણ લઈ ગેસની ફ્લેમ ઓન કરીશું। ગોળવાળું પાણી તેમાં ગાળી લઈએ। ગોળના પાણીમાં 1 ટેબલસ્પૂન તેલ એડ કરીશું। પાણી થોડું ઉકળે એટલે તેમાં શેકેલો લોટ થોડો એડ કરીએ। વેલણની મદદથી આ રીતે ખાડા કરી લઈએ। કવર કરીને સ્લો ફ્લેમ પર લાપસી કૂક થવા દઈએ। 5 થી 7 મિનિટ પછી લાપસી ઉપરથી થોડી આ રીતે હલાવીશું। કવર કરી અને ફરી પાછી લાપસીને કૂક થવા દઈએ। ફરીવાર 5 મિનિટ પછી ચેક કરી લઈએ। લાપસી સારી રીતે કૂક થઈ ગઈ છે। લાપસીમાં 2 ટેબલસ્પૂન ઘી વેલણની મદદથી મિક્સ કરીએ। ગેસની ફ્લેમ બંધ કરી કવર કરીને 7 થી 8 મિનિટ માટે રાખીશું। લાપસી તૈયાર છે, પ્લેટમાં લઈ લઈએ। તમે જોઈ શકો છો કે લાપસી કેટલી પરફેક્ટ અને ફૂલીને સોફ્ટ બની છે। તો ફ્રેન્ડ્સ, તમે આ ગુજરાતી ટ્રેડિશનલ લાપસી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી। જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો। રિશિ's કિચન ચેનલ સબસ્ક્રાઈબ કરજો। સાઈડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત જ મળે। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।